ચલો વિદ્યાર્થી મિત્રો, તો એક્સરસાઇઝ 1.6 માં જોઈએ કે 20 સેન્ટીમીટરના બાજુવાળા એક ઘન કે જેની બાજુઓ યામ સમતલોને સમાંતર રાખેલ હોય તેમાંથી સ્વાધ્યાય 1.15માં દર્શાવેલ વિદ્યુત ક્ષેત્રનું ફ્લક્સ કેટલું છે. તો આપણે સૌથી પહેલાં તો સ્વાધ્યાય 1.15માં જોઈએ તો એમાં જે વિદ્યુત ક્ષેત્ર આપેલું છે એ આપણને આપેલું છે 3 ગુણાકારમાં 10⁻³ I કેપ ન્યૂટન પર કુલમનો વિચાર કરીએ. ચલો, તો હવે અહીંયા ઘન બનાવવું એ રીતના. તો જુઓ, આ x અક્ષ છે, આ y છે અને આ z છે. હવે હું અહીંયા ઘન બનાવું તો આ રીતના ઘન બને છે. જુઓ, હવે x અક્ષમાં છે એટલે કે જે આ વિભાગમાંથી અને પ્લસ આમાંથી ફ્લક્સ પસાર થશે, કેમ કે અહીંયા જે અંદર આવે છે અને અહીંથી બહાર થાય છે, બાકીના કોઈ પણ સમતલમાંથી પસાર થશે નહીં. તો અહીંયા આપણે લખી શકીએ કે વિદ્યુત ક્ષેત્ર YZ સમતલમાંથી જ પસાર થાય છે. તો વિદ્યુત ફ્લક્સ કેટલો હશે એ જોવું છે, તો આપણે અહીંયા બીજો પોઈન્ટ લખી શકીએ કે જેટલું વિદ્યુત ક્ષેત્ર અંદર જાય છે એટલું જ બહાર આવે છે. તો અહીંયા આપણે એમ લખી શકીએ કે ફાઈ ટોટલ, તો ફાઈ ઇન પ્લસ ફાઈ આઉટ. તો જેટલું ફ્લક્સ અંદર જાય છે એટલું જ ફ્લક્સ બહાર છે. તો કુલ જે તમારું છેલ્લે ફ્લક્સ છે એ 0 આવી જશે. આ છે તમારો આન્સર.